ત્યારથી તહેવારોની ઉજવણી પર ગ્રહણ લાગ્યું હતું જે હવે કેસ નિયંત્રણમાં આવતા કેટલીક મર્યાદા સાથે સરકારે ફરીથી છૂટછાટ આપી છે ત્યારે ગુજરાતીઓનો અને ગુજરાતનો લોકપ્રિય તહેવાર નવરાત્રીની શેરી ગલીઓ અને સોસાયટીઓમાં ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ગઈ છે ગઈકાલથી માં જગદંબાની આરાધના કરવાનું પર્વ નવલી નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે કોરોના મહામારીને કારણે ગત વર્ષે સાવ બંધ રહેલા નવરાત્રી ગરબામાં આ વર્ષે સરકાર દ્વારા શેરી ગરબામાં 400 લોકોની સંખ્યા સાથે છૂટ આપવામાં આવી છે ત્યારે સુરતમાં ખેલૈયાઓએ ઉત્સાહ અને ઉમંગ સાથે માં અંબાની આરાધના સમા નવરાત્રીના ગરબા પરિવાર સાથે માણવાનો આનંદ માણ્યો છે શહેરની મોટાભાગની સોસાયટીઓમાં ગરબાનો ઉત્સાહ ડીજેના તાલે જોવા મળ્યો છે સુરતના સરથાણા જકાતનાકા કતારગામ અડાજણ વેસુ સહિતના વિસ્તારોમાં શેરી ગરબાની જમાવટ જોવા મળી રહી છે છેલ્લા ઘણા સમયથી નવરાત્રીની રાહ જોઈ રહેલા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા નવરાત્રી દરમિયાન સુરત શહેરમાં રાત્રિના 12 વાગ્યા સુધી શેરી સોસાયટી ફ્લેટમાં 400 વ્યક્તિઓની મર્યાદામાં ગરબાનું આયોજન તેમજ દુર્ગાપૂજા શરદ પૂર્ણિમા દશેરાના તહેવારની ઉજવણી કરી શકશે એટલે કે હાલમાં ફક્ત પ્રાચીન ગરબાના આયોજનની છૂટ આપવામાં આવી છે જેના આયોજનકર્તાઓએ રાત્રિના 12 વાગે તમામ લોકો પોતાના ઘરે પહોંચી જાય તેવી રીતે આયોજન કરવાનું રહેશે જો કોઈ રાત્રિના 12 વાગ્યા બાદ મળી આવશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે મારું નામ રાજેશ વાઘેલા છે વિવેકાનંદ ટાઉનશીપમાં અમે લાસ્ટ 25 વર્ષથી ગરબાનું આયોજન કરીએ છીએ ગયા વર્ષે કોરોના હતા એટલે એ માટે અમે ગરબા નહીં કરી શક્યા પણ આ વર્ષે સરકારે અમને છૂટછાટ આપી છે તે માટે અમે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે આયોજન કર્યું છે અને એનો નિયમનું પાલન કરીશું સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ લાઉડસ્પીકરનો ઉપયોગ કરી શકાશે તેમજ ગરબા ઉજવણીમાં ભાગ લેનાર દરેક વ્યક્તિઓએ કોરોના વેક્સિનના 2 ડોઝ લીધેલા હોવા જોઈએ તેમજ ગરબા દરમિયાન ભાગ લેનાર લોકોને વેક્સિન લેવા અંગે જાગૃત કરવા તેમજ જેઓએ વેક્સિન લીધી ન હોય તેઓને વેક્સિન લેવા પ્રોત્સાહિત કરવા અપીલ કરવામાં આવે છે ગરબાના આયોજન દરમિયાન ઉપયોગ થતા લાઉડસ્પીકર ધ્વનિ નિયંત્રણ અંગે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે બ્યુરો રિપોર્ટ LKSTARNEWS સુરત